Okay. Good morning, students. In the previous lecture, we have completed the exercise 5.1 with important questions. Now, we are going to discuss the next topic, differentiability. Next topic is differentiability. અને આ ટોપિક્સ સ્ટાન્ડર્ડ 11 ચેપ્ટર નંબર 13 એમાં બે પાર્ટ્સ હતા, લિમિટ્સ એન્ડ ડેરિવેટિવ્સ. તો લિમિટ્સનો કોન્સેપ્ટ જે કન્ટિન્યુઅસ ફંક્શન્સને રિલેટેડ જે આપણે કન્ટિન્યુટીમાં ડિસ્કસ કર્યો એમાં મેક્સિમમ ક્વેશ્ચન્સમાં લિમિટ્સ ઓબ્ટેન કરી. નાઉ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ધ સેકન્ડ પાર્ટ ઓફ ધીસ ચેપ્ટર, differentiability, which is depends on the standard 11 second part derivative. એમાં ઘણું બધું આપણે જોઈ ગયા છીએ. એમાં ઘણા બધા ફંક્શન્સના ડેરિવેટિવ ફાઇન્ડ આઉટ કરવાના ફોર્મ્યુલા પણ આપણે જોયેલા છે. તો થોડીક એની વાત ચર્ચા કરી લઈએ. ડિફરન્શિએબિલિટી શું છે, શું કહેવા માંગે છે એ પણ આપણે જોઈ અને આપણે એ બધા ફોર્મ્યુલાનું સ્ટડી કર્યા પછી આગળ વધીશું. બરાબર, કે આ ચેપ્ટર્સમાં કેવી રીતે આપણે એને કન્ટિન્યુ ક્વેશ્ચન્સમાં કરીશું. બરાબર, ચલો તો આપણે પહેલી શરૂઆત કરીએ, વાત કરીએ ડિફરન્શિએબિલિટી. તો લેટ અસ એઝ્યુમ કોઈ એક ફંક્શન છે. તો લેટ y equals to f of x be a real function. આ એક ફંક્શન છે જે રિયલ વેલ્યુ પર ડિફાઇન્ડ છે. મતલબ એનો ડોમેન કોડોમેન રિયલ નંબર્સ એટલે કે સેટ ઓફ રિયલ નંબર્સ r છે. એવું એક ફંક્શન y equals to f of x ડિફાઇન છે. હવે આ ફંક્શન કન્ટિન્યુઅસ પણ હોઈ શકે, ડિસકન્ટિન્યુઅસ પણ હોઈ શકે. અમુક પોઈન્ટ્સ આગળ કન્ટિન્યુઅસ હોય, અમુક પોઈન્ટ્સ આગળ ડિસકન્ટિન્યુઅસ હોય, બધી પોસિબિલિટીઝ છે. બરાબર, એ બધું જ ટોપિક ડિસ્કશનમાં આવે કન્ટિન્યુટીના. અત્યારે હાલ આપણે હવે નવા ટોપિક પર જઈએ છીએ, ડિફરન્શિએબિલિટી. તો આવું પોસિબલ છે કે આ ફંક્શન it may be a differentiable at x equals to a or not differentiable at x equals to a. એ ડિફરન્શિયેબલ હોય પણ ખરું અને ના પણ હોય. એ ડિસાઈડ કરવા માટે શું આપણે પ્રોસિજર ફોલો કરવાની એ આપણે ડિસ્કસ કરીએ. તો જો કોઈ બી ફંક્શન ડિફરન્શિયેબલ એટ x equals to a ક્યારે કહેવાય? તો મેં આ ફંક્શનની વાત કરી is if ક્યારે ડિફરન્શિયેબલ કહેવાય એની વાત કરું છું. if f limit x tends to a f of x minus f of a divided by x minus a exist, then f of x is differentiable. Then f of x is differentiable at x equals to a. આવું કહેવાય બેટા. શું ડેફિનેશન છે? if limit x tends to a f of x minus f of a divided by x minus a exists, then we can say that f of x is differentiable at x equals to a. Otherwise it is not differentiable at x equals to a. So this is the definition which we have to use to check the differentiability of given function y equals to f of x. Okay, ચલો આ ડેફિનેશન ને બીજી રીતે પણ લખી શકાય અને આ જે ડેફિનેશન છે ને એને આપણે f dash a કહી શકીએ. શું કહી શકીએ બેટા? f dash a, which can be written as limit x tends to 0 f of a plus h minus f of a divided by h. આ 11th માં આ ડેફિનેશન ને રિલેટેડ ઘણા બધા सम्स આપણે સોલ્વ કરેલા છે અને એ જ વસ્તુ આ ફોર્મેટમાં પણ લખી શકાય. મતલબ આ બંને ડેફિનેશન એક જ છે, ખાલી લખવાની પેટર્ન બદલાય છે. લિમિટ x tends to a f of x minus f of a divided by x minus a. તો આ ડેફિનેશન બંને રીતે લખી શકાય. if f dash a exists, then we can say that if f dash a એટલે કે આની વેલ્યુ exist
એટલે કે આની વેલ્યુ એક્ઝિસ્ટ, મતલબ f dash એ એક્ઝિસ્ટ, then we can say that f of x is differentiable at x equals to a. અને આ ડેફિનેશન ને તમે ફર્સ્ટ પ્રિન્સિપલ ઓફ ડેરિવેટિવ નામ આપેલું છે ઓર ડેફિનેશન ઓફ ડેરિવેટિવ કહેતા હતા. ઓકે, કોઈ ફંક્શન છે એ આખા ડોમેઇન ઉપર ડિફરન્શિયેબલ છે તો that is differentiable for every x belongs to domain. તો એ ફંક્શન કાયમ માટે ડિફરન્શિયેબલ કહેવાય. બધા જ રિયલ નંબર્સ પર હોય, ધારો કે કોઈ ફંક્શન ડિફાઇન, તો એ બધા રિયલ નંબર્સ માટે કન્ટિન્યુઅસ હોય કે ના હોય, આપણે ડિફરન્શિયેબિલિટી ની વાત કરવાની એટલે આની વાત કરવાની. બરાબર? તો આ ડિફાઇન થાય, એક્ઝિસ્ટ થાય, એનો મતલબ એવો થયો કે એ ફંક્શન ડિફરન્શિયેબલ ફોર ઓલ x belongs to r. એવું પણ હોઈ શકે ફંક્શન. બરાબર? જેમ કે x⁻n પોલિનોમિયલ ફંક્શન છે, તો પોલિનોમિયલ ફંક્શન નું આપણે ફોર્મ્યુલા યાદ રાખેલું છે કે x⁻n એનું ડેરિવેટિવ ફાઇન્ડ આઉટ થઈ શકે ફોર એવરી રિયલ નંબર, અને એનો આન્સર આવે n(x⁻n−1). તો એનો મતલબ એવો થયો કે એ ફંક્શન ડિફરન્શિયેબલ ફોર એવરી રિયલ નંબર. તો જેટલા બી ફોર્મ્યુલા આપણે યાદ રાખેલા છે કાં તો યાદ રાખવાના છે, એ બધા જ ડિફરન્શિયેબલ ફંક્શન કહેવાય ફોર ઇટ્સ on its domain for every real numbers for the function where it is defined. જ્યાં ફંક્શન ડિફાઇન છે ત્યાં કન્ટિન્યુઅસ ની વાત નથી, ડિફરન્શિયેબિલિટી ની વાત કરીએ છીએ. હવે કન્ટિન્યુટી અને ડિફરન્શિયેબિલિટી માં શું રિલેશન છે એનું થોડુંક વાત કરી લઈએ, પછી આના એકાદ બે ક્વેશ્ચન્સ જોઈએ. બરાબર? તો કન્ટિન્યુટી અને ડિફરન્શિયેબિલિટી માં થોડુંક સિમિલારિટી કરીને છે, અને એ આપણે ગોલ્ડન સ્ટેટમેન્ટમાં નોટ્સ બનાવીને લખી રાખવા હોય તો લખી રખાય. ચલો નોટ્સમાં થોડુંક લખીએ. જો કોઈ ફંક્શન બેટા if f of x is differentiable, જો કોઈ ફંક્શન ડિફરન્શિયેબલ હોય, if f of x is differentiable then it is continuous. જો કોઈ ફંક્શન ડિફરન્શિયેબલ હોય તો એ કન્ટિન્યુઅસ હોય ને હોય જ. આ ફિક્સ. આનાથી ઊંધી વાત કરું તો એ પોસિબલ ના પણ હોય. બરાબર? તો આ એક સ્ટેટમેન્ટ થયું ફર્સ્ટ. સેકન્ડ સ્ટેટમેન્ટની વાત કરું, if f of x is continuous, માની લો કે કોઈ ફંક્શન તમારું કન્ટિન્યુઅસ છે, then it may be differentiable. એ કદાચ ડિફરન્શિયેબલ હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે, એવું શ્યોરિટી છે નહીં. તમે શ્યોરલી કહી ના શકો બેટા. બરાબર? પણ હા, કોઈ ફંક્શન ડિફરન્શિયેબલ છે તો એ કન્ટિન્યુઅસ છે ને છે એવું તમે શ્યોરલી કહી શકો. સારું, આનો કોન્ટ્રાપોઝિટિવ સ્ટેટમેન્ટ લખું. કોન્ટ્રાપોઝિટિવ સ્ટેટમેન્ટ થર્ડ નંબરમાં લખું છું. તો એ કોન્ટ્રાપોઝિટિવ સ્ટેટમેન્ટ એવું બને બેટા કે if the function is not continuous, બરાબર, તો it is not differentiable. if f of x is not continuous, contrapositive statement છે, continuous, then it is not differentiable. તો એ differentiable પણ નથી જ. if the function is not continuous, માની લો કોઈ ફંક્શન કન્ટિન્યુઅસ નથી તો એ ડિફરન્શિયેબલ પણ નથી જ. ઓકે, તો આ વસ્તુ મગજમાં ઉતરી ગઈ બેટા. તો આ સ્ટેટમેન્ટ્સ હતા જે આપણે યાદ રાખવાના છે, જે ઘણી જગ્યાએ આપણને હેલ્પફુલ થશે, ઘણા એમસીક્યુ શોર્ટમાં સોલ્વ કરવા હશે તો કામ લાગશે. ઓકે, તો જોઈ લેજો બેટા. કોઈ ફંક્શન ડિફરન્શિયેબલ ક્યારે કહેવાય? at x equals to a. તો f dash એક્ઝિસ્ટ થાય એટલે ડિફરન્શિયેબલ. what is f dash? તો from first principle of derivative, limit h tends to 0, f of a plus h minus f of a divided by h
or we can say that limit x tends to a, f of x minus f of a divided by x minus a આ એક્ઝિસ્ટ થાય એટલે કે f dash a exist મતલબ f of x is differentiable at x equals to a કહેવાય. ઓકે સારું, હવે વાત કરીએ બેટા not 1. if f of x is differentiable then it is continuous, fixed છે, એમાં કોઈ ચેન્જ નહીં. આનો કોન્ટ્રાપોઝિટિવ if f of x is not continuous then it is not differentiable. બરાબર. ચલો એના પછી ઊંધું if f of x is continuous then it may be differentiable, એટલે differentiable હોઈ શકે બી કાં તો ના પણ હોય, એની માટે કોઈ શ્યોરિટી આપી શકાય નહીં. આ બંને સ્ટેટમેન્ટમાં શ્યોરિટી ખરી. ઓકે ચલો આને રિલેટેડ તમારી ટેક્સ્ટબુકમાં બે ક્વેશ્ચન્સ આપેલા છે, એ ક્વેશ્ચન્સ આપણે જોવાના છે. તો આપણે એ બંને ક્વેશ્ચન્સ જોવા છે. ઓકે તો એ બંને ક્વેશ્ચન્સ જોઈ લઈએ. પહેલા આટલું તમે નોટ ડાઉન કરી લો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો, પછી બંને ક્વેશ્ચન્સ નું ડિસ્કશન કરીએ. જોઈ લો ફટાફટ. Now see the next question. Question number 9 of exercise 5.2. The question is prove that the function f given by f of x is equals to modulus x minus 1, x belongs to R and a domain share set of real numbers, is not differentiable at x equals to 1. આ ફંક્શન આ પોઈન્ટ આગળ નોટ ડિફરન્શિયેબલ, બાકીના બધા પોઈન્ટ્સ આગળ ડિફરન્શિયેબલ છે. તમારે ચેક કરવું હોય તો કરી જોજો, કોઈ બી રિયલ નંબર્સ માટે ડિફરન્શિયેબલ થશે જ, પણ એટ x equals to 1 નોટ ડિફરન્શિયેબલ છે. ચેક કરીએ આપણે એટ x equals to 1 ડિફરન્શિયેબલ છે કે નહીં. તો પહેલું ફંક્શન જે આપ્યું છે ને એ 1 ની લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ માટે વેરી થશે. જો x minus 1 નું મોડ્યુલસ છે, ક્રિટિકલ પોઈન્ટ 1 છે, એટલે 1 ની લેફ્ટ સાઈડ માટે નેગેટિવ થશે અને 1 ની રાઈટ સાઈડ માટે પોઝિટિવ થશે. એટલે પહેલું તો આપણે ફંક્શનને જો ડિફાઇન કરીએ ને તો આ રીતે લખાય. હિયર ફંક્શન f of x is equals to modulus x minus 1. એની માટે બે કેસ આવશે. એક x greater than equals to 1 હોય તો મોડ્યુલસ x minus 1 નો આન્સર બેટા x minus 1. કઈ રીતે? તો સિમ્પલ છે, x greater than equals to 1 મતલબ કે x minus 1 પોઝિટિવ or equals to 0 અને એનું મોડ્યુલસ રિમૂવ કરીએ એટલે ડાયરેક્ટલી x minus 1 લખાય. For x less than 1, જો x 1 થી લેસ હશે તો x minus 1 less than 0 થાય. અને x minus 1 less than 0 means x minus 1 નેગેટિવ ટર્મ, તો મોડ્યુલસ ની અંદરની ટર્મ નેગેટિવ હોય તો એ રિમૂવ કરીએ મોડ્યુલસ તો આગળ માઈનસ સાઇન આવે. શું આવે બેટા? આગળ માઈનસ સાઇન આવે. તો મેં માઈનસ લખી દીધું x minus 1. ક્લિયર? તો આ રીતે આપણું મોડ્યુલસ રિમૂવ થાય છે. ચલો આ મગજમાં ક્લિયર થઈ ગયું મોડ્યુલસ રિમૂવ કઈ રીતે થયું એ. આ આપણું ફંક્શન ડિફાઇન. મારે વાત કરવી છે at x equals to 1 મતલબ f dash 1 ફાઇન્ડ આઉટ કરવાનું. શું ફાઇન્ડ આઉટ કરવાનું બેટા? f dash 1. અને f dash 1 ફાઇન્ડ આઉટ કરવું હોય તો લિમિટ x tends to 1 f of x minus f of 1 divided by x minus 1 કેલ્ક્યુલેટ કરવું પડે. યાદ કરો બેટા, 1 a ની જગ્યાએ મેં 1 લખ્યું, a ની જગ્યાએ શું લખ્યું? 1. તમારે આ વેલ્યુ કેલ્ક્યુલેટ કરવાની. We have to calculate this value and if this value exists, જો આ વેલ્યુ એક્ઝિસ્ટ થાય તો જ આપણે એવું કહી શકીએ કે our function is differentiable at x equals to 1, otherwise it is not differentiable. ઓકે ચલો તો આપણે f dash 1 કેલ્ક્યુલેટ કરવા માટે વાત કરીએ. અત્યારે હાલ આ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 કેલ્ક્યુલેટ કરવાનું, પણ 1 ની લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ માટે ફંક્શન તો વેરી થાય છે, ફંક્શન ચેન્જ થાય છે. એનો મતલબ એવો થયો કે મારે આ ક્વેશ્ચનમાં લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ કેલ્ક્યુલેટ કરવી પડશે.
In this question we have to calculate left hand limit as well as right hand limit. બંને લિમિટ કેલ્ક્યુલેટ કરવી પડશે. તો now we have to calculate, શું કેલ્ક્યુલેટ કરવાનું? લિમિટ x tends to 1 f of x minus f of 1 divided by x minus 1. બટ આપણે લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ અલગ કેલ્ક્યુલેટ કરવાની, તો બંનેનું કેલ્ક્યુલેશન અલગ કરી લઈએ. ઓકે, તો બીજી વેલ્યુ કેલ્ક્યુલેટ કરવાની થશે રાઈટ હેન્ડ લિમિટ માટે. લિમિટ x tends to 1 plus f of x minus f of 1 divided by x minus 1. ઓકે, સારું. હવે વાત કરું જ બેટા, લેફ્ટ હેન્ડ લિમિટનું પહેલા કેલ્ક્યુલેશન કરી લઈએ. ચલો x tends to 1 minus એટલે એની માટે f of x શું થાય? તો 1 minus એટલે x less than 1 અને x less than 1 માટે f of x આ મૂકવાનું. તો f of x ની વેલ્યુ મૂકી દો. સાથે સાથે f of 1 ની વેલ્યુ પણ મૂકી દઈએ. બંને વેલ્યુ મૂકી દઈએ. ચલો તો બંને વેલ્યુ મૂકી દઈએ. તો લિમિટ x tends to 1 minus f of x is minus of x minus 1 minus f of 1. બેટા f of 1 એટલે x equals to 1, f of x થાય x minus 1 અને એમાં x ની જગ્યાએ મૂકીશું 1 એટલે 1 minus 1 એનો આન્સર આવશે બેટા 0 divided by x minus 1. બરાબર, અને આને થોડું સિમ્પ્લિફાઈ કરશો એટલે x minus 1 કેન્સલ થઈ જશે અને આન્સર આવશે લિમિટ x tends to 1 minus 1 અને એની ડાયરેક્ટ લિમિટ કોન્સ્ટન્ટની ડાયરેક્ટ લિમિટ કોન્સ્ટન્ટ જ આવે એટલે -1 આન્સર આવી ગયો બેટા. આ લેફ્ટ હેન્ડ લિમિટનો આન્સર આવે માઈનસ. કઈ વેલ્યુ ક્યાંથી કેવી રીતે મૂકી? તો અકોર્ડિંગ ટુ કન્ડિશન x tends to 1 minus that means x less than 1, f of x મળી ગયો minus of x minus 1. same way we have to find f of 1. f of 1 માટે at x equals to 1 f of x થાય x minus 1. એમાં x ની જગ્યાએ 1 મૂકી દીધા, 1 minus 1 એનો આન્સર મેં ડાયરેક્ટ લખ્યો 0. આમાં બધા જ આન્સર મેં ડાયરેક્ટ લખ્યા છે. તમારે જો આગળ કન્ડિશન્સ બાજુમાં બતાવીને કરવું હોય તો છૂટ છે, તમે બતાવીને કરી શકો છો. ચલો હવે વાત કરીએ રાઈટ હેન્ડ લિમિટની. મતલબ લિમિટ x tends to 1 plus f of x minus f of 1 divided by x minus 1. લિમિટ x tends to 1 plus એટલે x greater than 1. x greater than 1 માટે f of x શું થાય બેટા? x greater than 1 માટે f of x x minus 1 and f of 1. f of 1 તો 0 જ થવાનું, જે હમણાં હતું એ જ. f of 1 બદલાશે નહીં. તો f of x અને f of 1 ની બંનેની વેલ્યુ અહીં મૂકી દો. તો લિમિટ x tends to 1 plus f of x. f of x શું થયું બેટા? f of x નો આન્સર આવ્યો x minus 1 અને f of 1 નો આન્સર 0 divided by x minus 1. જોઈ લો બેટા, કેલ્ક્યુલેશન થશે x minus 1 કેન્સલ એટલે આવશે બેટા લિમિટ x tends to 1 plus 1 અને 1 ની લિમિટ આવી ગઈ બેટા 1. જોઈ લો, તમને લેફ્ટ હેન્ડ લિમિટનો આન્સર મળ્યો -1, રાઈટ હેન્ડ લિમિટનો આન્સર મળ્યો +1. હિયર શું લખી શકાય બેટા? જોજો, લિમિટ x tends to 1 minus f of x minus f of 1 divided by x minus 1 which is not equals to limit x tends to 1 plus f of x minus f of 1 divided by x minus 1. Therefore we can say that limit x tends to 1 f of x minus f of 1 divided by x minus 1 does not exist. આનો મતલબ એવો થયો બેટા કે આ લિમિટ એક્ઝિસ્ટ કરતી નથી. અને આ લિમિટ એટલે શું? f-1. શું કહેવાય બેટા? f-1 does not exist. f-1 does not exist. Therefore we can say that f of x is not differentiable
not differentiable at x equals to 1. F of x is not differentiable at x equals to 1. કેમ? તો કે f dash 1 does not exist. જો exist કરતો હોય તો differentiable કહેવાય. ઓકે, તો કેલ્ક્યુલેટ શું કરવાનું? આ કઈથી આવ્યું? f dash 1 પરથી. બરાબર, એ કેલ્ક્યુલેટ કરવા માટે લેફ્ટ હેન્ડ રાઈટ હેન્ડ લિમિટ કેમ લીધી? તો કે 1 ની લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ ફંક્શન વેરી થાય છે. તો લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ ડિસ્કસ કરવી પડે. કરી સોલ્વ કર્યો, આન્સર આવ્યો. બરાબર, તો આના જેવો જ એક ક્વેશ્ચન નંબર 10 જોઈએ છે. પહેલા આ જોઈ લો બેટા, ક્લિયર કરી દો પહેલા. Now see the next question number 10 of exercise 5.2. The question is, prove that the greatest integer function defined by f of x is equals to floor function of x where domain is given 0 less than x less than 3 is not differentiable at x equals to 1 and at x equals to 2. એટલે આપણે બે પોઈન્ટ આગળ આપણે ડિફરન્શિએબિલિટી ચેક કરવી છે. ફર્સ્ટ at x equals to 1 ની વાત કરીએ. તો પહેલા at x equals to 1 ડિફરન્શિએબિલિટી ચેક કરીએ. at x equals to 1 જો આપણે ડિફરન્શિએબિલિટી ચેક કરવી હોય બેટા, તો 1 ની લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ માટે ફંક્શન અલગ અલગ છે કે નહીં પહેલા એ જોવું પડશે. બરાબર, તો હું પહેલા ફંક્શન ડિફાઇન કરી દઉં. જેમ આગળના ક્વેશ્ચનમાં ફ્લોર ફંક્શન ની જગ્યાએ હતું મોડ્યુલસ ફંક્શન, તો મોડ્યુલસ ફંક્શન એક ડિફાઇન કર્યું હતું એના પ્રોપર ડોમેઇન પર. એ જ રીતે આપણે ફ્લોર ફંક્શન પણ જાણીએ છીએ કે ક્યારે કેવી રીતે ડિફાઇન થાય. બરાબર, અને હમણાં જ છેલ્લો એક લેક્ચર્સમાં એક્ઝામ્પલ કર્યો તો યાદ છે, એમાં પણ આપણે ફ્લોર ફંક્શનને પ્રોપર ડિફાઇન કરેલું છે. તો એ એક્ઝામ્પલને યાદ કરી અને ફ્લોર ફંક્શન ડિફાઇન કરું. f of x is equals to floor function of x. અત્યારે હાલ ડોમેનમાં 0 to 3 છે, એટલે હું 0 થી માંડી અને 1 સુધી, 1 થી લઈ 2, યાદ કરો આવું જ કઈ હતું, 2 થી લઈને 3 સુધી મેં ડિફાઇન કર્યું. એમાં મેં 1 ઇન્ક્લુડ કર્યો અને 2 ઇન્ક્લુડ કર્યા, બાકી બધા ઇન્ક્લુડ કરવાની જરૂર નથી. 0 અને 3 ઓપન ઇન્ટરવલમાં છે. બરાબર, ઇનઇક્વાલિટીમાં ઇક્વલ આપ્યું નથી. ચલો 0 થી 1 વચ્ચેના જેટલા બી x હશે એની માટે f of x એટલે કે ફ્લોર ફંક્શન ઓફ x નો આન્સર આવે બેટા 0. 1 to 2 ની વચ્ચેના અને 1 માટે આન્સર આવે 1. એ જ રીતે લાઇઝ બિટવીન x 2 to 3 આન્સર આવે બેટા 2. ઓકે, ચલો આ ફંક્શન f of x ડિફાઇન થઈ. જોઈ લો બેટા, 1 ની લેફ્ટ સાઈડ માટે ફંક્શનનો આન્સર અલગ, રાઈટ સાઈડ માટે આન્સર અલગ છે. એટલે આપણે જે લિમિટ કેલ્ક્યુલેટ કરવાની આવશે એમાં લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ અલગ ડિસ્કસ કરવી પડશે. તો નાઉ we are going to discuss first left hand limit, means limit x tends to 1 minus f of x minus f of 1 divided by x minus 1 divided by x minus 1. ચલો બધી જ વેલ્યુ મૂકવાનો ટ્રાય કરીએ. f of x ની વેલ્યુ f of 1 ની વેલ્યુ મૂકી દઈએ. ચલો f of x ની વેલ્યુ શું થાય પહેલા? તો x tends to 1 minus મતલબ x less than 1 માટે f of x નો આન્સર થાય 0. તો મૂકી દો બેટા, લિમિટ x tends to 1 minus 0 minus f of 1. f of 1 નો આન્સર બેટા x equals to 1, f of 1 એટલે x equals to 1, f of 1 નો આન્સર થઈ ગયો 1. બરાબર, ડિવાઇડ બાય x minus 1. અને તમે આ જોઈ શકો છો બેટા, આનું સિમ્પ્લિફિકેશન કરીએ તો -1 upon x minus 1 આવે અને એની લિમિટ does not exist આવે. આનો આન્સર બેટા લિમિટ x tends to 1 minus -1 divided by x minus 1 does not exist.
ચલો વાત કરું બેટા, લેફ્ટ હેન્ડ લિમિટ જ એક્ઝિસ્ટ ના હોય તો રાઈટ હેન્ડ લિમિટ એક્ઝિસ્ટ હોય કે ના હોય એનાથી કોઈ ફરક પડે? લેફ્ટ હેન્ડ લિમિટ જ એક્ઝિસ્ટ નથી તો રાઈટ હેન્ડ લિમિટની ડિસ્કસ કરવાની વાત આવશે જ નહીં. આ લિમિટ ડઝ નોટ એક્ઝિસ્ટ. તો હિયર આ લિમિટ એક્ઝિસ્ટ નથી થતી તો પછી આ લિમિટ 1 માઇનસ એક્ઝિસ્ટ નથી તો પછી લિમિટ x ટેન્ડ્સ ટુ 1 પણ એક્ઝિસ્ટ ના જ કહેવાય. કારણ એ લિમિટ એક્ઝિસ્ટ કરવી હોય તો લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ બંને ઇક્વલ આવવી જોઈએ. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 f of x minus f of 1 divided by x minus 1 પણ does not exist. બંને એક્ઝિસ્ટ થવી જોઈએ. જો લેફ્ટ હેન્ડ લિમિટ એક્ઝિસ્ટ નથી થતી તો ડાયરેક્ટ આપણે આ કહી શકીએ ડઝ નોટ એક્ઝિસ્ટ, અને આ લિમિટ એક્ઝિસ્ટ નથી એનો મતલબ f ડેશ 1 does not exist. f dash 1 does not exist અને f dash x જો does not exist હોય તો આપણે એવું કહી શકીએ કે f of x is not differentiable at x equals to 1. ડાયરેક્ટલી આવું કહી શકાય. ઓકે, હવે વાત કરીએ at x equals to 2 ની. at x equals to 2 ની તમે જાતે પણ કરી શકો છો, ઈઝી થઈ ગયો ક્વેશ્ચન. at x equals to 2 ફંક્શન 2 ની લેફ્ટ સાઈડ માટે અલગ ડિફાઇન છે, રાઈટ સાઈડ માટે અલગ ડિફાઇન છે. મતલબ કે જો ફંક્શન ડિફાઇન અલગ અલગ હોય તો લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ અલગ અલગ કેલ્ક્યુલેટ કરવી પડે. તો આપણે લેફ્ટ હેન્ડ લિમિટ at x equals to 2 and right hand limit at x equals to 2 અલગ અલગ કેલ્ક્યુલેટ કરીએ. તો કે નાઉ લેફ્ટ હેન્ડ લિમિટ કેલ્ક્યુલેટ કરીએ બેટા. લિમિટ x tends to 2 minus f of x minus f of 2 divided by x minus 2. આમાં f of x અને f of 2 ની વેલ્યુ પુટ કરીએ. શું કરીએ બેટા? f of x અને f of 2 ની વેલ્યુ પુટ કરીએ. ચલો f of x ની વેલ્યુ પુટ કરવી હોય તો અહીંયા કન્ડિશન જુઓ બેટા. x tends to 2 minus મતલબ x less than 2. x less than 2 then your f of x is equals to 1. x less than 2 f of x is equals to 1. તો મૂકી દો બેટા 1. લિમિટ x tends to 2 minus 1. What is f of 2? તો at x equals to 2 f of x ની વેલ્યુ at x equals to 2 f of x ની વેલ્યુ થાય 2 એટલે f of 2 નો આન્સર થાય 2 એટલે હું મૂકી દઈશ 2 ડિવાઇડ બાય x minus 2. ડિવાઇડ બાય શું થાય બેટા? x minus 2. જરાક એને સિમ્પ્લિફાય કરીએ તો આવો આન્સર આવે બેટા. લિમિટ x tends to 2 minus 1 upon x minus 2 અને તમે જો ડાયરેક્ટ લિમિટ મૂકવા જાઓ તો ડિનોમિનેટર 0 થાય. બીજો કોઈ રસ્તો નથી, x minus 1 ફેક્ટર રિમૂવ થતો નથી એટલે આ લિમિટ does not exist. આ લિમિટ તો કોઈ દિવસ એક્ઝિસ્ટ થવાની નથી. તો this limit x tends to 2 minus 1 upon x minus 2 does not exist. ચલો આ લિમિટ એક્ઝિસ્ટ ના હોય બેટા તો limit x tends to 2 પણ does not exist. So therefore we can say that limit x tends to 2 f of x minus f of 2 divided by x minus 2 does not exist. Okay? ચલો આ લિમિટ એક્ઝિસ્ટ કરતી નથી એનો મતલબ એવો થાય બેટા f dash 2 પણ એક્ઝિસ્ટ નહીં કરે. આનો મતલબ શું બેટા? f dash 2 does not exist. Therefore f dash 2 does not exist. ચલો f dash 2 એક્ઝિસ્ટ નથી કરતા અને બીજી રીતે ઇનડાયરેક્ટલી બીજી લેંગ્વેજમાં શું કહી શકાય? તો we know that we can say that f of x is not differentiable at x equals to 2. Therefore we can say that f of x is not
differentiable at x equals to 2. તો આપણું f of x at x equals to 2 not differentiable થઈ ગયો. તો ક્વેશ્ચનમાં બે વસ્તુ પ્રૂવ કરવાની હતી. આપણું ફંક્શન ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન is not differentiable at x equals to 1 and at x equals to 2. તો જોઈ લો not differentiable પ્રૂવ કરી લીધું. તો આ ડિફરન્શિએબિલિટી ચેક કરવાના આપણી બુકમાં ઓન્લી 2 ક્વેશ્ચન, બે જ ક્વેશ્ચન્સ આપેલા છે, બીજા કોઈ વધારાના ક્વેશ્ચન્સ આપેલા નથી. એટલે આપણે ડિફરન્શિએબિલિટી ટોપિકને અહીંયા ઓવર કરી દઈએ. બીજી વાત કે હવે જે કોઈ ક્વેશ્ચન્સ આવશે એમાં આપણે ફોર્મ્યુલા બેઝડ કામ કરવાનું થશે. ફોર્મ્યુલા બેઝડ એટલે આપણે એવું સમજી લેવાનું કે તમારું ફંક્શન ડિફરન્શિએબલ છે, એનું ડિફરન્શિએશન એટલે કે એના ડેરિવેટિવનો આન્સર આ આવે છે. એવા ફોર્મ્યુલા આપણે નેક્સ્ટ વિડિયોમાં જોવાના છીએ અને એનો યુઝ કરી ચેઇન રૂલ આખો એક ટોપિક સ્ટડી કરવાનો છે. એટલે કે ફંક્શનની અંદર બીજું કોઈ ફંક્શન હોય તો એનું ડેરિવેટિવ કેવી રીતે ફાઇન્ડ આઉટ કરી શકાય એ ટોપિક આપણે નેક્સ્ટ વિડિયોમાં જોવાના છે. ઓકે, તો આજના વિડિયોમાં અહીં સુધી રાખીએ છીએ બેટા. થેન્ક યુ વેરી મચ. જોઈ લો એકવાર પ્રોપર